CNC ટર્નિંગ સેન્ટર, મશીનિંગ સેન્ટર જેને ડેવલપ કરેલા છે એ બધી જે કંપનીઓ છે બરાબર, હાસ હોય, જ્યોતિ હોય, મેકપાવર હોય, ઇવન મજાક હોય કે તાઇવાનની કોઈ કંપની હોય, બધાના જે મશીનો છે ઓલમોસ્ટ 16 થી 18 લાખથી 20, 22, 25 સુધીની રેન્જ છે ટર્નિંગ સેન્ટરની અંદર. આપણા જે ગ્રીનફિલ્ડના જે મશીનો બનેલા છે એ એવરેજ લો કોસ્ટ મશીન બનાવેલા છે કે જેના માટે સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝ માટે સ્પેશિયલ બનેલા છે બરાબર. હવે આની અંદર 25, 32 અને 42 આ 3 મોડલ એવા છે કે જે ડ્રોપનું પણ કામ કરે છે. CNC ડ્રોપ પણ કહેવાય છે અને એની અંદર CNC સિસ્ટમ ફિટ કરેલી છે એટલે એ મિની CNC છે, વર્કિંગ ટોટલી CNC નું થાય છે. નો ડાઉટ કોસ્ટ વાઇઝ અલ્ટિમેટલી એક મશીનની જગ્યાએ તમે 2 મશીન મૂકો, 8 થી 8.5 લાખ રૂપિયાનું તમે મશીન લો અને 16 થી 17-18 લાખ રૂપિયાનું મશીન લો, તો આ બંનેની અંદર ફરક એવો છે કે કામ જે વર્કમેનશીપ છે મશીનની એ કોમન છે. તમારે થ્રેડિંગ કરવું છે તો થ્રેડિંગ આમ પેલા મેકપાવરના મશીન ઉપર કરો તો બી થવાનું છે, આ મશીન ઉપર કરો તો બી થવાનું છે. પણ આપણા જે સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીની અંદર જે જોબ બને છે એ ઓલમોસ્ટ લો કોસ્ટના હોય છે. માની લો કે 5 રૂપિયા, 10 રૂપિયા, 25 રૂપિયા આવી જે ઓછી એમાઉન્ટના આપણે જે જોબ લઈએ છીએ એ અલ્ટિમેટલી પેલા મશીન ઉપર આપણને હાઈ કોસ્ટ પડે છે, આ મશીન ઉપર આપણને કોસ્ટ વાઇઝ બહુ નીચું આવે છે. એનું માત્ર ને માત્ર લોજિક એક જ છે કે ઇન્વેસ્ટમેન્ટ કોસ્ટ છે તમારી 50% થઈ જાય છે પેલા કરતાં, બરાબર. આ ડિફરન્સ છે બંને.